أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. ياسين والقرآن الحكيم. إنك لمن الكان فهم مكرمون. وجعلنا من بين أيديهم سدا ومن خلفهم سدا فأغشيناهم فهم لا يبصرون. وسواء عليهم أنذرتهم أم لم تنذرهم لا يؤمنون. إنما تنذر من اتبع الذكر وخشي الرحمن بالغيب فبشره بمغفرة وأجر كريم. إنا نحن نحيي الموتى ونكتب ما قدموا وآثارهم وكل شيء أحصيناه في إمام مبين. واضرب لهم مثلا أصحاب القرية إذ جاءها المرسلون. إذ أرسلنا إليهم اثنين فكذبوهما فعززنا بثالث فقالوا إنا إليكم مرسلون. قالوا ما أنتم إلا بشر مثلنا وما أنزل الرحمن من شيء إن أنتم إلا تكذبون. قالوا ربنا يعلم إنا إليكم لمرسلون وما علينا إلا البلاغ المبين. قالوا إنا تطيرنا بكم لئن لم تنتهوا لنرجمنكم وليمسنكم منا عذاب أليم. قالوا طائركم معكم أن ذكرتم بل أنتم قوم مسرفون. وجاء من أقصى المدينة رجل يسعى قال يا قوم اتبعوا المرسلين. اتبعوا من لا يسألكم أجرا وهم مهتدون. وما لي لا أعبد الذي فطرني وإليه ترجعون. أتخذ من دونه آلهة إن يردني الرحمن بضر لا تغني عني شفاعتهم شيئا ولا ينقذون. إني إذا لفي ضلال مبين. إني آمنت بربكم فاسمعون. قيل ادخل الجنة قال يا ليت قومي يعلمون. بما غفر لي ربي وجعلني من المكرمين. وما أنزلنا على قومه من بعده من جند من السماء وما كنا منزلين. إن كانت إلا سيئة واحدة فإذا هم خامدون. يا حسرة على العباد ما يأتيهم من رسول إلا كانوا به يستهزئون. ألم يروا كم أهلكنا قبلهم من القرون أنهم إليهم لا يرجعون. وإن كل لما جميع لدينا محزنون. وآية لهم الأرض الميتة أهييناها وخرجنا منها هبا فمنه يأكلون. وجعلنا فيها جنات من نخيل وأعناب وفجرنا فيها من العيون. ليأكلوا من ثمره وما عملته أيديهم أفلا يشكرون. سبحان الذي خلق الأزواج كلها مما تنبت الأرض ومن أنفسهم ومما لا يعلمون. وآية لهم الليل نسلخ منه النهار فإذا هم مظلمون. والشمس تجري لمستقر لها ذلك تقدير العزيز العليم. والقمر قدرناه منازل حتى عاد كالأرجون القديم. لا الشمس ينبغي لها أن تدرك القمر ولا الليل سابق النهار وكل في فلك يسبحون. وآية لهم أنا حملنا ذريتهم في الفلك المشحون.
وخلقنا لهم من مثله ما يركبون وإن نشأ نغرقهم فلا صريخ لهم ولا هم ينقذون إلا رحمة منا ومتاعا إلى حين وإذا قيل لهم اتقوا ما بين أيديكم وما خلفكم لعلكم ترحمون وما تأتيهم من آية من آيات ربهم إلا كانوا عنها معرضين وإذا قيل لهم أنفقوا مما رزقكم الله قال الذين كفروا للذين آمنوا ونطعم من لو يشاء الله أطعمه إن أنتم إلا في ضلال مبين ويقولون متى هذا الوعد إن كنتم صادقين ما ينذرون إلا صيحة واحدة تأخذهم وهم يخصمون فلا يستطيعون توصية ولا إلى أهلهم يرجعون ونفخ في الصور فإذا هم من الأجداث إلى ربهم ينسلون قالوا يا ويلنا من بعثنا من مرقدنا هذا ما وعد الرحمن وصدق المرسلون إن كانت إلا صيحة واحدة فإذا هم جميع لدينا محضرون فاليوم لا تظلم نفس شيئا ولا تجزون إلا ما كنتم تعملون إن أصحاب الجنة اليوم في شغل فاكهون هم وأزواجهم في ظلال على الأرائك متكئون لهم فيها فاكهة ولهم ما يدعون سلام قولا من رب رحيم وامتازوا اليوم أيها المجرمون ألم أهد إليكم يا بني آدم أن لا تعبدوا الشيطان إنه لكم عدو مبين وأن اعبدوني هذا صراط مستقيم ولقد أضل منكم جبلا كثيرا أفلم تكونوا تاكلون هذه جهنم التي كنتم توعدون اصلوها اليوم بما كنتم تكفرون اليوم نختم على أفواههم وتكلمنا أيديهم وتشهد أرجلهم بما كانوا يكسبون ولو نشاء لتمسنا على أعينهم فاستبقوا الصراط فأنى يبصرون ولو نشاء لمسخناهم على مكانتهم فما استطاعوا مضيا ولا يرجعون ومن نعمره ننكسه في الخلق أفلا يأكلون وما علمناه الشعر وما ينبغي له إن هو إلا ذكر وقرآن مبين لينذر من كان هيا ويهك الكون على الكافرين أولم يروا أنا خلقنا لهم مما عملت أيدينا أنعاما فهم لها مالكون وذللناها لهم فمنها ركوبهم ومنها يأكلون ولهم فيها منافع ومشارب أفلا يشكرون واتخذوا من دون الله آلهة لعلهم ينصرون لا يستطيعون نصرهم وهم لهم جند محضرون فلا يحزنك قولهم إنا نعلم ما يسرون وما يعلنون أولم ير الإنسان أنا خلقناه من نطفة فإذا هو خصيم مبين وضرب لنا مثلا ونسي خلقا قال من يحيي العظام وهي رميم قل يحييها الذي أنشأها أول مرة وهو بكل خلق عليم الذي جعل لكم من الشجر الأخضر نارا فإذا أنتم منه توقدون
أوليس الذي خلق السماوات والأرض بقادر على أن يخلق مثلهم بلى وهو الخلاق العليم إنما أمره إذا أراد شيئا أن يكون له كن فيكون فسبحان الذي بيده ملكوت كل شيء وإليه ترجعون صدق الله العلي العظيم. سورة المباركة الفاتحة. اللهم صل على محمد وآل محمد، اللهم صل على محمد وآل محمد، اللهم صل على محمد وآل محمد. بسم الله الرحمن الرحيم. اللهم إني أسألك برحمتك التي وسعت كل شيء وبقوتك التي قهرت بها كل شيء وخضع لها كل شيء وظل لها كل شيء وبجبروتك التي غلبت بها كل شيء وبعزتك التي لا يقوم لها شيء وبعظمتك التي ملأت كل شيء وبسلطانك الذي على كل شيء وبوجهك الباقي بعد فناء كل شيء وبأسمائك التي ملأت أركان كل شيء وبعلمك الذي أحاط بكل شيء وبنور وجهك الذي أضاء له كل شيء يا نور يا قدوس يا أول الأولين ويا آخر الآخرين. اللهم اغفر لي الذنوب التي تهتك العصم، اللهم اغفر لي الذنوب التي تنزل النقم، اللهم اغفر لي الذنوب التي تغير النعم، اللهم اغفر لي الذنوب التي تحبس الدعاء، اللهم اغفر لي الذنوب التي تنزل البلاء، اللهم اغفر لكل ذنب أذنبته وكل خطية أخطأتها. اللهم إني أتقرب إليك بذكرك وأستشفع بك إلى نفسك وأسألك بجودك أن تدنيني من قربك وأن توزعني شكرك وأن تلهمني ذكرك. اللهم إني أسألك سؤال خاضع متذلل خاشعة أن تصامحني وترحمني وتجعلني بقسمك راضيا قانعة وفي جميع الأحوال متواضعة. اللهم وأسألك سؤال من اشتدت فاقته وأنزل بك عند الشدائد هاجته وعظم فيما عندك رغبته. اللهم عظم سلطانك وعلى مكانك وخفي مكرك وظهر أمرك وغلب قهرك وجرت قدرتك ولا يمكن الفرار من حكومتك. اللهم لا أجد لذنوب غافرا ولا لقبائه ساترا ولا لشيء من عملي القبيح بالحسن مبدلا غيرك. لا إله إلا أنت سبحانك وبحمدك ظلمت نفسي وتجرأت بجهلي وسكنت إلى قديم ذكرك لي ومنك علي. اللهم مولاي كم من قبيح سترته وكم من فادح من البلاء أقلته وكم من عثار وقيته وكم من مكروح دفعته وكم من ثناء جميل لست أهلا له نشرته. اللهم عظم بلائي وأفرت بي سوء حالي
وقصرت بي أعمالي وقعدت بي أغلالي وحبسني عن نفع بؤد آمالي وخدعتني الدنيا بغرورها ونفسي بجنايتها ومطالي يا سيدي فأسألك بعزتك أن لا يحجب عنك دعائي سوء عملي وفعالي ولا تفضحني بخفي ما اطلعت عليه من سري ولا تؤاجلني بالعقوبات على ما عملته في خلواتي من سوء فعلي وإساءتي ودوام تفريطي وجهالتي وكثرتي شهواتي وغفلتي وكن اللهم بعزتك لي في كل الأحوال رؤوفا وعلي في جميع الأمور عطوفا إلهي وربي من لغيرك أسأله كشف ضري والنظر في أمري إلهي ومولاي أجريت علي حكما اتبعت فيه هوى نفسي ولم أحترس فيه من تزيين عدوي فغرني بما أهوى وأسعده على ذلك القضاء فتجاوزت بما جرى علي من ذلك بعض حدودك وخالفت بعض أوامرك فلك الحمد علي في جميع ذلك ولا حجة لي فيما جرى علي فيه قضاءك وألزمني حكمك وبلاءك وقد أتيتك يا إلهي بعد تقصيري وإسرافي على نفسي معتذرا نادما منكسرا مستقيلا مستغفرا منيبا مقرا مضعنا معترفا لا أجد مفرا مما كان مني ولا مفزعا أتوجه إليه من في أمري غير قبولك عذري وإدخالك إياي في سعة من رحمتك اللهم فاقبل عذري وارحم شدة ضري وفكني من شدي وفاقي يا رب ارحم ضعف بدني ورقة جلدي ودقة عظمي يا من بدأ خلقي وذكري وتربيتي وبري وتغذيتي هبني لابتداء كرمك وصالف برك بي يا إلهي وسيدي وربي أتراك معذبي بنارك بعد توحيدك وبعد ما انطوى عليه قلبي من معرفتك ولهج به لساني من ذكرك واعتقده ضميري من حبك وبعض صدق اعترافي ودعائي خاضعا لربوبيتك هيهات أنت أكرم من أن تضيع من ربيته أو تبعد من أدنيته أو تشرد من آويته أو تسلم إلى البلاء من كفيته ورحمته وليت شعري يا سيدي وإلهي ومولاي أتسلط النار على وجوه خرت لعظمتك ساجدا وعلى ألسن نتقت بتوحيدك صادقا وبشكرك مادها وعلى قلوب اعترفت بإلهيتك محككة وعلى ضمائر هوت من العلم بك حتى صارت خاشعة وعلى جوارح سعت إلى أوطان تعبدك طائعة وأشارت باستغفارك مضعنة ما هكذا الذن بك ولا أخبرنا بفضلك أنك يا كريم يا رب وأنت تعلم ضعفي أن قليلي من بلاء الدنيا وعقوباتها وما يجري فيها من مكاره على أهلها
ألا أن ذلك بلاء ومكروه، قليل مكثوه، يسير بقاؤه، قصير مدته، فكيف احتمالي لبلاء الآخرة وجليل وقوع المكاره فيها، وهو بلاء تطول مدته ويدوم مقامه، ولا يخفف عن أهله لأنه لا يكون إلا عن غضبك وانتقامك وسخطك، وهذا ما لا يقوم له السماوات والأرض. يا سيدي فكيف لي وأنا عبدك الضعيف الذليل الحقير المسكين المستكين؟ يا إلهي وربي وسيدي ومولاي، لألي الأمور إليك أشكو، ولم منها أضج وأبكي، لأليم العذاب وشدته، أم لطول بلائي ومدته؟ فلئن سيرتني للأقوبات مع أعدائك، وجمعت بيني وبين أهل بلائك، وفرقت بيني وبين أحبائك وأوليائك، فهبني يا إلهي وسيدي ومولاي وربي صبرت على عذابك، فكيف أصبر على فراقك؟ وهبني صبرت على هر نارك، فكيف أصبر عن النظر إلى كرامتك؟ أم كيف أسكن في النار ورجاء عفوك؟ فبعزتك يا سيدي ومولاي أقسم صادقا، لئن تركتني ناطقا لأذجن إليك بين أهل هذا جيج الآملين، ولأصرخن إليك صراخ المستصرخين، ولأبكين إليك بكاء الفاقدين، ولأنادينك أين كنت يا ولي المؤمنين، يا غايات الآمال العارفين، يا غياث المستغيثين، يا حبيب قلوب الصادقين، ويا إله العالمين. أفتراك سبحانك يا إلهي، وبحمدك تسمع فيها صوت عبد مسلم سجن فيها بمخالفته، وذاق طعم عذابها بمعصيته، وهبس بين أطباقها بجرمه وجريرته، وهو يضج إليك ضجيج المؤمل لرحمتك، ويناديك بلسان أهل توحيدك، ويتوسل إليك بربوبيتك، يا مولاي فكيف يبقى في العذاب وهو يرجو ما سلف من حلمك؟ أم كيف تؤلمه النار وهو يعلم وهو يأمل فضلك ورحمتك؟ أم كيف يهرقه لهيبها وأنت تسمع صوته وترى مكانك؟ أم كيف يشتمل عليه زفيرها وأنت تعلم ضعفه؟ أم كيف يتقلقل بين أطباقها وأنت تعلم صدقه؟ أم كيف تزجره زبانيتها وهو يناديك يا ربه؟ أم كيف يرجو فضلك في إتقه منها فتتركه فيها؟ هيهات، أم هيهات، ما ذلك الذن بك؟ ولا المعروف من فضلك ولا مشبه لما عاملت به الموحدين من برك وإحسانك، فباليقين أقطع لولا ما حكمت به من تعذيب جاهديك، وقضيت به من إخلاد معانديك، لجعلت النار كلها بردا وسلاما، وما كان لأحد فيها مقرا ولا مقاما، لكنك تقدست أسماؤك، أقسمت أن تملأها من الكافرين،
من الجنة والناس أجمعين، وأن تخلد فيها المعاندين، وأن تجل ثناؤك كنت مبتدئة وتطولت بالإنعام متكرمة. أفمن كان مؤمنا كمن كان فاسقا لا يستوون. إلهي وسيدي، فأسألك بالقدرة التي قدرتها وبالقضية التي هتمتها وحكمتها وغلبت من عليه أجريتها، أن تهب لي في هذه الليلة وفي هذه الساعة كل جرم أجرمته، وكل ذنب أذنبته، وكل قبيح أسررته، وكل جهل عملته، كتمته أو أعلنته، أخفيته أو أظهرته، وكل سيئة أمرت بإثباتها الكرام الكاتبين الذين وكلتهم بحفظه ما يكون مني، وجعلتهم شهودا علي مع جواره، وكنت أنت الرقيب علي من ورائهم والشاهد لما خفي عنهم، وبرحمتك أخفيته وبفضلك سترته، وأن توفر حظي من كل خير أنزلته أو إحسان فضلته أو بر تنشره أو رزق تبسطه أو ذنب تغفره أو خطأ تستره. يا ربي يا ربي يا رب، يا إلهي وسيدي ومولاي ومالك رقي، يا من بيده ناصيتي، يا عليما بضري ومسكنتي، يا خبيرا بفقري وفاقتي. يا ربي يا ربي يا رب، أسألك بحقك وقدسك وأعظم صفاتك وأسمائك أن تجعل أوقاتي من الليل والنهار بذكرك معمورة وبخدمتك موصولة وأعمالي عندك مقبولة، حتى تكون أعمالي وأورادي كلها وردا واحدا وحالي في خدمتك سرمدا. يا سيدي يا من عليه معولي، يا من إليه شكوت أحوالي، يا ربي يا ربي يا رب، قو على خدمتك جوارحي واشدد على العزيمة جوانحي، وهب لي الجد في خشيتك والدوام في الاتصال بخدمتك، حتى أصرح إليك في ميادين السابقين وأسرع إليك في المبادرين وأشتاق إلى قربك في المشتاقين وأدنو منك دنو المخلصين وأخافك مخافك الموقنين وأجتمع في جوارك مع المؤمنين. اللهم ومن أرادني بسوء فأرد، ومن كادني فكد، واجعلني من أحسن عبدك نصيبا عندك، وأقربهم منزلة منك، وأخصهم زلفة لديك، فإنه لا ينال ذلك إلا بفضلك، وجد لي بجودك، واعطف علي بمجدك، واحفظني برحمتك، واجعلني لساني بذكرك لهجا، وقلبي بحبك متيما، ومن علي بحسن إجابتك، وأقلني عثرتي واغفر زلتي، فإنك قضيت على عبادك بعبادتك
وأمرتهم بدعائك وضمنت لهم الإجابة، فإليك يا ربي نسبت وجهي، وإليك يا ربي مددت يدي، فبعزتك استجب لي دعائي وبلغني مناي، ولا تقطع من فضلك رجائي، واكفني شر الجن والإنس من أعدائي، يا سريع الرضا اغفر لمن لا يملك إلا الدعاء، فإنك فعال لما تشاء، يا من اسمه دواء وذكره شفاء، وطاعته غناء، ارحم من رأسه ماله الرجاء وسلاحه البكاء، يا سابغ النعم، يا دافع النقم، يا نور المستوحشين في الظلم، يا عالما لا يعلم، صل على محمد وآل محمد، وافعل بي ما أنت أهله، وصلى الله على رسوله والأئمة الميامين من آله، وسلم تسليما كثيرا. الله صل على محمد. الفاتحة. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على خير خلقه وخاتم الأنبياء والمرسلين محمد صلى الله عليه وآله وسلم. ولا حول ولا قوة إلا بالله العلي العظيم. بايتتابعنا السلام عليكم ورحمة الله وبركاته. مرا وشي ماهو اني پهلا اللي مارو سبجكت اوپر آهو اني پهلا مارا ایک مهتوني وات کروي چه کہ جنا اوپر آپن نے ریفلیکٹ کروو جو ہے حدیثونا لٹرچر اوپر آپرو જ્યારે આપણે ધ્યાન આપશું ત્યારે હદીસોમાં એમ છે કે ત્રણ વસ્તુઓ ત્રણ શિકાયતો અલ્લાહ પાસે હશે કયામતના દિવસે. પહેલી શિકાયત તો મસ્જિદની હશે કે મસ્જિદ કહેશે કે હું હતો ત્યાં અને આજુબાજુવાળાઓ મસ્જિદમાં આવતા નહોતા, અને જે મસ્જિદની બેનિફિટ હતી એ બેનિફિટ ઇન્સાનોને ન મળી શકી. એક બીજું, આલિમ કમ્પ્લેઇન કરશે એના ઇલ્મની રિસ્પેક્ટ કોઈ નહોતું આપતું. કે જ્યારે એક આપણી પાસે આલિમ હોય અને એની પાસે ઇલ્મ હોય અને આપણે એ ઇલ્મની હિદાયત આપણે ન લેતા હોય તો એની પણ એક શિકાયત છે કે આ ઇલ્મના લીધે એક આપણી કોમમાં અજ્ઞાનતા ફેલાણી, ઇગ્નોરન્સ ફેલાણી, એ આલિમની શિકાયત. ત્રીજી જે શિકાયત છે એ કુરાન મજીદની શિકાયત, કે કિતાબુલ્લાહ જે અલ્લાહની કિતાબ છે એ શિકાયત કરશે કે હા હું એક કોઈના ઘરમાં હતી અને બસ ત્યાં પડી હતી, અને કોઈ દિવસે એ કિતાબ આપણે એ કિતાબને ઓપન નહોતું કર્યું, અને એમાં જે હિદાયત છે એ હિદાયત ઉપર ચાલવાની પણ કોશિશ નહોતી. તો આ કિતાબુલ્લાહ કુરાનની આ શિકાયત હશે. ભલે કુરાનમાં જે લેંગ્વેજ છે એ આરબિક લેંગ્વેજ છે,
પણ એ લેંગ્વેજ ફિતરતી લેંગ્વેજ છે. ફિતરતી લેંગ્વેજનો મતલબ એમ કે અલ્લાહે જે આપણને પેદા કર્યું, આપણું જે નેચર છે, આપણું જે ફિતરત છે, એ અલ્લાહે પેદા કર્યું હતું. અને જે લેંગ્વેજ, જે ભાષા કુરાનમાં યુઝ થાય છે એ યુનિવર્સલી ભાષા, ફિતરતી ભાષા છે. તમે એનું ટ્રાન્સલેશન પણ વાંચો, કોઈ પણ ઇન્સાન એ ફિતરતી ભાષાને સમજી, ઓળખી અને એક હિદાયતના માર્ગ ઉપર જઈ શકે છે. આ કુરાન મજીદ, તો એના ઉપર મને જરાક આછો પ્રકાશ પણ પાડવો છે. એ આ છે કે જ્યારે આપણે કુરાન ખોલીએ છીએ અને વાંચીએ છીએ, તો વાંચવું કેવી રીતે જોઈએ, એના ત્રણ તબક્કા છે, એના ત્રણ સ્ટેજીસ છે. અને જો આ આપણે અપનાવશું તો કુરાનની જે હિદાયત છે એને આપણે મેળવી શકશું. તો આ ત્રણ તબક્કા કયા છે, ત્રણ સ્ટેજીસ કયા છે? પહેલું સ્ટેજ એ છે કે જે શબ્દો તમે વાંચો, જે શબ્દો કુરાનમાં લખેલા છે એ વાંચો, તો એ શબ્દો તમે પાછા રિપીટ કરી શકો એવી તમારી હાલત હોવી જોઈએ. ખાલી વાંચી નહીં જાઓ, પણ વાંચીને એ શબ્દને પાછા તમે રિપીટ કરો. હું એમ નથી કહેતો કે તમે એના ઉપર સમજણી કરો, તમે એને સમજો, એના ઉપર તો હજી આવ્યો નથી. ખાલી જે શબ્દો વાંચો છો તો એ શબ્દો પાછા તમે રિપીટ કરો. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ, અને ટ્રાન્સલેશન એનું શું છે? હું શરૂ કરું છું અલ્લાહના નામથી જે રહમાન અને રહીમ છે, જે દયાળુ અને દયા કરનાર છે. એ શબ્દો જે છે એ તમે પાછા રિપીટ કરો, એ પહેલું તબક્કો, પહેલો સ્ટેજ. બીજું સ્ટેજ જે છે, ડુ આઈ ગેટ ઇટ, મને સમજણી પડી, આ શબ્દો મેં જે રિપીટ કર્યા, મેં શબ્દો વાંચ્યા એ મને સમજ, હું સમજ્યો? ડુ આઈ અન્ડરસ્ટેન્ડ ઇટ? ડુ આઈ ગેટ ઇટ? એન્ડ ઇફ આઈ અન્ડરસ્ટેન્ડ ઇટ, ધેન યુ હેવ રીચ ધ સેકન્ડ સ્ટેજ. આ બીજો તબક્કો, આ બીજો સ્ટેજ છે. ને જે ત્રીજો સ્ટેજ છે એ આ છે કે એક ફેરે તમને સમજણી પડી ગઈ, એક ફેરે તમે અન્ડરસ્ટેન્ડિંગ ઉપર આવી ગયા, એ અન્ડરસ્ટેન્ડિંગ તમારા માટે હકીકત છે કે નથી? ઇઝ ઇટ અ રિયાલિટી ફોર યુ? કે જ્યારે તમને સમજણી પડી તો તમારા પોતાના એક્સપિરિયન્સીસ પ્રમાણે ઇઝ ઇટ હકીકત, ઇઝ ઇટ ફેક્ટફુલ? જ્યારે તમે આ ત્રીજા તબક્કા ઉપર આવો, જ્યારે આપણે ત્રીજા તબક્કા ઉપર આવે તો આપણી રૂહાનિયતની સફર શરૂ થાય છે. સ્પિરિચ્યુઅલ જર્ની બિગિન્સ વિથ ધીસ પર્ટિક્યુલર થર્ડ સ્ટેજ ઓફ યોર અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ધ કુરાન. વેરી ઇમ્પોર્ટન્ટ કે જ્યારે આપણે કુરાન શરીફ વાંચીએ, પહેલાં રિપીટ કરીએ એના વર્ડ્સ, પછી અન્ડરસ્ટેન્ડિંગ ઉપર આવે. ને જે અન્ડરસ્ટેન્ડિંગ ઉપર જે આપણે આવ્યા છે, આપણને પૂછવાનું આ હકીકત છે, રિયલાઇઝેશન. અને ફિતરતી લેંગ્વેજ જે કુરાનમાં છે એ હંમેશા તમારા ફિતરતને ટચ કરશે. આ મારું સબ્જેક્ટ નહોતું, પણ આના ઉપર એક આપણે રિફ્લેક્શન મારવું જોઈએ. મારું જે સબ્જેક્ટ છે એ આ છે કે નફ્સને ઇમ્પ્રૂવ કેવી રીતે આપણે કરી શકીએ. નફ્સ જે છે, જે આપણું નફ્સ છે, એના ઉપર આપણે કઈ જાતની આપણી થિંકિંગ આપણે લઈ આવીએ કે જેના થકી આપણે આપણા નફ્સને ઇમ્પ્રૂવ કરે. તો એને સમજવું હોય તો પહેલા આ પ્રેક્ટિકલ એક્સરસાઇઝ જે છે એને આપણે સમજીએ. જરાક જોનાર, સિન, સિયર જોનાર અને જોવું સિન, આ બે અલગ વસ્તુ છે? અલગ વસ્તુ છે. આંખથી હું જોઉં છું, હું જોનાર, આંખ મારી જોનાર છે. આ માઇક્રોફોનને જોઉં છું, આ જોઉં છું. આંખ અને જોવું આ બે વસ્તુમાં ફરક છે ને? આંખની નજર માઇક્રોફોન ઉપર છે, આંખ વિટનેસ છે, આંખની નજર આના ઉપર છે, આ જોનાર છે, આ જોવું છે. તો આંખ ઉપર કોણ નજર નાખે છે? આંખ જે સાક્ષી આપતું હોય તમને બધાને જોઈને, તો આંખના ઉપર કોણ નજર નાખે છે? આંખના ઉપર આપણું મન અથવા માઇન્ડ નજર રાખે છે. માઇન્ડ જોનાર બને છે, આંખ જોઈ જોમું. જોનાર અને જોમું, માઇન્ડ આપણું જોનાર છે અને આંખ જોઈ છે.
તો માઇન્ડનું જોનાર કોણ છે? માઇન્ડ ઉપર નજર કોણ નાખે છે? માઇન્ડ ઉપર જે નજર રાખે છે એ આપણે પોતે છીએ, આપણું નફ્સ છે, આપણું સોલ છે. આપણું સોલ જોનાર બને છે અને એનું નજર છે માઇન્ડ ઉપર. હવે આપણે બધા આખું ને આપણે સંકેલીએ, મારી આંખથી હું જે કાંઈ જોયો હોઉં, મારા કાનથી જે કાંઈ હું સાંભળ્યો હોઉં, મારા જીભથી જે કાંઈ હું બોલ્યો હોઉં, મારા પગથી જ્યાં પણ હું જાતો હોઉં, મારા હાથથી જે કાંઈ પણ કામો કર્યો હોઉં, એનો જોનાર અને કરનાર મારું નફ્સ છે. સમજ પડી? તો સૂરે માઇદામાં 105મી આયતમાં અલ્લાહ સુબહાનુ વ તઆલા કહે છે, યા અય્યુહલ્લઝીના આમનુ અલૈકુમ અન્ફુસકુ. શું કહે છે? એ ઈમાન લાવનારા ઓ, બી એટેન્ટિવ ટુ યોર સોલ. તમે તમારા પોતાની ફિકર કરો, તમે તમારા પોતાના નફ્સનું ધ્યાન રાખો. ઓબ્ઝર્વ યોર સોલ, બી એટેન્ટિવ ટુ યોર સોલ. પછી કહે છે કે જે બંદાઓ ગાઈડન્સ ઉપર હોય છે એને કોઈ દિવસ ગાઈડન્સ ઉપરથી મિસગાઈડન્સ હટાવી નહીં શકે. આ એનો એશ્યોરન્સ છે. તમે એક ફેરે ગાઈડન્સ ઉપર આવી ગયા તો મિસગાઈડન્સ કોઈ દિવસ તમને હટાવશે નહીં. અને પછી કહે છે કે બધાને અલ્લાહ તરફ જવાનું છે, યોર રિટર્ન ઇઝ ટુ અલ્લાહ સુબહાનહુ વ તઆલા. અને જ્યારે તમે ત્યાં એની પાસે પહોંચશો તો તમારા બધાના, આપણા બધાના જે એક્શન્સ છે, જે અમાલો છે, એ આપણી સામે મૂકવામાં આવશે. તો આ આયતમાં 5 ચીજો આપણને મળી શકે છે, ઇમ્પોર્ટન્ટ ને મહત્વની મળી શકે છે. પહેલી વસ્તુ તો એ કે અલ્લાહ સુબહાનહુ વ તઆલા આપણને ઈમાનવાળા તરીકે આપણને એડ્રેસ કરે છે, એ ઈમાન લાવનારાઓ. ધેટ મીન્સ કે આપણે ઈમાન ઉપર આવી ગયા છીએ. પણ જે બીજી વસ્તુ જે આપણને જોવાની છે એ આ છે કે આપણું ડેસ્ટિનેશન, આપણું ડેસ્ટિનેશન, આપણું રિટર્ન અલ્લાહ છે. તો આપણું જો ઈમાન, આપણે ઈમાન લઈ આવી લીધા હોય તો આપણું ડેસ્ટિનેશન અલ્લાહ સુબહાનહુ વ તઆલા છે. અને એક ફેર આપણું ડેસ્ટિનેશન અલ્લાહ સુબહાનહુ વ તઆલા હોય તો આપણી પાસે એક માર્ગ હોવો જોઈએ કે જેના થ્રુ આપણે અલ્લાહ પાસે પહોંચી શકીએ. એ માર્ગ છે કયો? જે માર્ગ છે એ માર્ગદર્શન જે આપણને આપે છે અલ્લાહ સુબહાનહુ વ તઆલા આપે છે કે તમે જ્યારે ગાઈડન્સ ઉપર હશો તો એક માર્ગ ઉપર હશો, એ માર્ગ તમને અલ્લાહ સુબહાનહુ વ તઆલા પાસે પહોંચાડશે. અને જો તમને એ માર્ગ ઉપર રહેવું હોય, એ માર્ગદર્શન ઉપર રહેવું હોય, એ ગાઈડન્સ ઉપર રહેવું હોય તો અલ્લાહ સુબહાનહુ વ તઆલા કહે છે અલૈકુમ અન્ફુસકુમ, પે હીડ ટુ યોર સોલ, તમે તમારા નફ્સનું ધ્યાન રાખો. સૂરે અલ ઇસ્રામાં અલ્લાહ સુબહાનહુ વ તઆલા શું કહે છે કે તમે જેટલું તમારું જે સારું કામ છે એ તમારા માટે સારું છે અને તમારા જે ગુનાઓ છે એ તમારા માટે ખરાબી છે. મતલબ એમ કે જ્યારે તમારું સોલ સારા કામો ઉપર મોકલશે કયામત માટે, કયામતના દિવસો માટે અને હિયર આફ્ટર માટે, એ તમારા જ બેનિફિટ માટે છે અહીંયા અને આખરતમાં. પણ જ્યારે તમે ગુનાઓનું કામ કરશો તો તમને જ તમારા પ્રોગ્રેસને, તમારા ગ્રોથને, તમારી ઇન્સાનિયતને એ જ અટકાવશે. અને છેલ્લું કે તમે ત્યાં જ પહોંચવાના છો, પણ જ્યારે પહોંચશો ત્યારે તમારા અમાલો તમારી સામે જ સાક્ષી તરીકે આવશે. આંખ સાક્ષી આપે છે, મગજ આંખની સાક્ષી આપે છે, તમારું પોતાનું નફ્સ, તમારા મગજ તમારી આંખની સાક્ષી બને છે. ત્યાં કોર્ટની કાંઈ જરૂર નહીં પડે, તમારા હાથો જ તમારી સાક્ષી આપશે, તમારી આંખો જ તમારી સાક્ષી આપશે, તમારા કાનો જ તમને સાક્ષી આપશે. એટલે અલૈકુમ અન્ફુસકુમ આ એક ઓપરેટિવ વર્ડ છે. પે હીડ ટુ યોર સોલ, તમારા નફ્સનું તમે ફિકર કરો. વાત એમ છે કે હવે આ મારફતુન નફ્સ, ગ્નોસિસ ઓફ ધ સોલ, આ જે સબ્જેક્ટ મેટર છે એ બહુ પોડું છે, બહુ ઊંડું છે. મને 30 મિનિટ આપવામાં આવી છે, એમાં 10 તો વટાઈ ગઈ. આ સબ્જેક્ટ ઉપર જો આપણે જાશું તો આપણે ઝુલ્મ કરશું, ઇન ધ સેન્સ કે એ સબ્જેક્ટને હું બતાવી નહીં શકું. તો ખાલી એક તમને એક્ઝામ્પલ આપું છું, તો એના ઉપરથી તમે સમજી શકો કે જો આપણે મારફતુન નફ્સ, આપણા નફ્સને સારું કરવું હોય તો કેવી રીતે આપણે કરી શકીએ છીએ. આ એક્ઝામ્પલથી તમને કદાચને ઇત્મિનાન થશે.
એક માણસ એ, માણસ બી પાસે 20 પાઉન્ડ ચોરી કર્યો. માણસ એ માણસ બી પાસે 20 પાઉન્ડ ચોરી કર્યો. માણસ એ ગુના કર્યો કે ન કર્યો? ચોરી કરી. હા, પાડો તમે જરાક. હા હા હા. હવે એમ લાગે કે આપણા ખોજા ઓડિયન્સ જરાક જાગૃતિમાં આવ્યા છે, જાગ્યા છે. હવે આમ જ બેઠા હો છું, મારી સામે હું એ તમારો જ છું, તમે મારા છો. મને એમ સમાચાર મળ્યા કે ગુજરાતી લેંગ્વેજ હવે શરૂ કરો છો તમે, હું બહુ ખુશમાં છું. ને કાઝિમ મને સમાચાર આપ્યો કે ગુજરાતી લેસન હવે શરૂ થવાના છે. માશાલ્લાહ, વેરી ગુડ. ઓકે, તો માણસ એ માણસ બી પાસેથી 20 પાઉન્ડ ચોર્યો. માણસ એ ગુનામાં ગયો, એક ગુના કર્યો. બીજું કે માણસ એની જે નફ્સ છે એ નફ્સ કોન્ટેમિનેટ થઈ કે નહીં, ખરાબી થઈ કે નહીં, એ આખરતમાં એ નફ્સ જશે ત્યાં અલ્લાહ પાસે. સવાલ એ આવે છે કે બીનું દુઃખ શું? હવે બીને કોઈ પણ સફરિંગ મળી? ડીડ બી સફર? ડીડ હી સફર? હા, પૈસા ગયા. ઇકોનોમિક્સ જે આપણા અહીંયા છે, મનીના ક્રાઇટેરિયા પ્રમાણે આપણે કહી શકીએ કે હી હેડ અ ઇકોનોમિક લોસ. ને એની પાસે એનો ક્લેમ એ છે કે ભાઈ કોર્ટમાં જઈને એ પાછો 20 પાઉન્ડ કઢાવે, બરાબર કે નહીં? પણ કુરાનના ક્રાઇટેરિયા પ્રમાણે એને કોઈ દુઃખ પહોંચ્યું છે? કુરાનના ક્રાઇટેરિયા જે આનાથી વધારે જાય છે, કુરાનના ક્રાઇટેરિયા પ્રમાણે ઇટ ડિપેન્ડ્સ. ઇટ ડિપેન્ડ્સ કે બી જે છે એ કેવી રીતે બિહેવ કરે છે. એ બી જો ફરિયાદ જ કરતો હોય, ફરિયાદ જ કરતો હોય, મારા 20 પાઉન્ડ ગયા, મારા 20 પાઉન્ડ ગયા, મારા 20 પાઉન્ડ ગયા, મારા 20 પાઉન્ડ ગયા, તો એ શું કરે છે? એ એના નફ્સને જુલ્મ કરે છે, એના નફ્સને અન્યાય આપે છે, એના નફ્સને ઓપ્રેસ કરે છે. એનું થિંકિંગ જે છે એ તૌહીદી થિંકિંગ નથી, એ અહીંયાનું વર્લ્ડલી થિંકિંગ છે કે મારા 20 પાઉન્ડ ગયા, જો તો મારા 20 પાઉન્ડ ગયા. હવે આ થિંકિંગના બદલે જો આવી થિંકિંગ હોય કે ભાઈ આ એક માલિક મને આપ્યો છે આ 20 પાઉન્ડ, એની મસલિયત છે કે એ 20 પાઉન્ડ પોતે લઈ લીધો, અને એની મસલિયત હશે કે એ મને 20ના બદલે 200 આપશે, કારણ કે આ 20 છે એ મારા નથી, આ જે મારું છે એ મારું નથી, એ આપ્યું છે, કોઈ આપ્યું છે, એનું છે. હવે જો આવી થિંકિંગ હોય તો ઓલો બી જે છે એ ફરિયાદ નહીં કરે, અને એના નફ્સને જુલ્મ નહીં આપે. આ મારું છે, મારું છે, મારી ગાડી છે, મારું મકાન છે, મારી સંપત્તિ છે, મારું મારું, એ આપણી જે છે ને આ થિંકિંગ, આ જે વિચારણા છે ને, ઇટ્સ અ મેન્ટલ કન્સ્ટ્રક્ટ બાય અસ. રિયાલિટીમાં તમે જોવા જાઓ, રિયાલિટીમાં શું છે? રિયાલિટીમાં આ બધી જે વસ્તુ છે એ આપણી નથી, એ અલ્લાહની જ છે, એ અલ્લાહની જ છે. અને એનો સબૂત, એની દલીલ શું છે? એની દલીલ છે મોત. મોત આ એની દલીલ છે. આ બધું ભેરું કર્યું આપણે, બધું ભેરું કર્યું. જ્યારે મોતનો વખત આવે છે ત્યારે કેટલી વસ્તુઓ તમે તમારી સાથે લઈ જાઓ છો? ઘર લઈ જાઓ છો, પૈસા લઈ જાઓ છો, કોઈને પણ લઈ જાઓ છો, ખાલી તમારા આમાલો સિવાય કાંઈ પણ જાય છે. તો આ જે બી હતો એ ડિપેન્ડ કરે છે કે બીનું તૌહીદી જ્ઞાન કેટલું છે, તૌહીદી નોલેજ કેટલું છે, તૌહીદી ઈમાન કેટલું છે, તકવા કેટલું છે. એની પાસે જો તકવા એટલું પાવરફુલ હોય તો આવી રીતે ફરિયાદો નહીં કરે. જીવ આપવાવાળો આપશે જો એની મસલિયત હશે, અને જો મારા માટે સારું હશે. અલ્હમ્દુલિલ્લાહ. એટલો તો સુરે હશરમાં, એટલો તો હું તમને કહું છું, આપણી જે દુનિયામાં જે આપણે રહીએ છીએ ને, આ દુનિયા એક ફાર્મ યાર્ડ છે. ફાર્મ યાર્ડ એટલે ખેતર. આખેરતનું ખેતર આ છે, એનું આ ફાર્મ યાર્ડ પણ આપણે છે, ફાર્મર પણ આપણે છે, એના જે વાવાના સીડ્સ છે એ પણ આપણે છે, અને જેમાંથી નીકળે ને એ પણ આપણે છે, વાવેતર જે નીકળે ને એ પણ આપણે જ છે. આપણા હાથેથી આપણે જન્નત બનાવશું, આપણા હાથેથી આપણે જહન્નમ બનાવશું, આપણા હાથેથી આપણે આપણું પોતાનું નફ્સ બનાવીએ છીએ. અલૈકુમ અનફુસકુમ.
pay heed to your soul. એટલે સુરતુલ હશરમાં અલ્લાહ સુબહાન વ તાલા એમ કહે છે કે તમે તમારા કાલ માટે, એટલે કે હિયર આફ્ટર માટે, એટલે કે કયામતના દિવસ પછી જે જિંદગી છે એના માટે તમે અત્યારથી સારા કામો મોકલતા રહ્યો. અલ્લાહ બધું તમારું જોઈ છે, તમે એનાથી ડરો. વત્તકુલ્લાહ, અલ્લાહથી ડરો. વત્તકુલ્લાહ મતલબ તમે જોવા જાઓ તો તકવા જે આપણી પાસે છે એને આપણે સરખી રીતે અપનાવવું પડશે, અને એને અપનાવવા માટે આપણને કોનો સહારો લેવો પડશે? કોનો? મૌલાય મુત્તકિયાન અલી ઇબ્ન અબી તાલિબ અલયહિસ સલામ. શા માટે? કારણ કે એ છે મૌલાય મુત્તકિયાન. હમામ કરીને એક એનો બંદો હતો, અસાબ સાહાબી હતો, આબિદ સાહાબી હતો. એણે હઝરત અલી અલૈહિસ સલામને કહ્યું, હુઝુર તમે મને તકવા એવી રીતે બતાડો કે હું એને જોતો હોઉં. પહેલી વાર પૂછ્યું, બીજી વાર પૂછ્યું. હઝરત અલી અલૈહિસ સલામ કહે, હમામ તું અલ્લાહથી ડર, સારા કામ કર, અને અલ્લાહને જે અલ્લાહથી ડરે છે અને સારા કામો કરે છે એ નજદીકમાં નજીક રાખે છે. પણ હમામ એનાથી સંતોષ ન હતો, એને અસંતોષ થયો. હજી ના હુઝુર મને સરખી રીતે સમજાવો. ત્યારે આ ખુતબો જે છે ને, ખુતબાએ હમામ કાં તો ખુતબાએ મુત્તકિયાન તમને નહજુલ બલાગામાં મળશે. એમાં પહેલી જે કડી છે, પહેલી કડી એ કહે છે, જાણી લ્યો, અલ્લાહ હઝરત અલી અલૈહિસ સલામ કહે છે, જાણી લ્યો આપણને બધાને અલ્લાહ સુબહાનહુ વ તઆલા એક સ્થિતિમાં પેદા કરી. એની નાફરમાની એને નુકસાન નહીં આપે, અને એની ઓબિડિયન્સ એને ફાયદો નહીં આપે. કેટલું ઊંડું શબ્દો હઝરત અલી અલૈહિસ સલામ યુઝ કર્યા છે કે આપણને બધાને પેદા કરીને એક સ્થિતિ આપી છે, એ સ્થિતિમાં એની જો નાફરમાની કરશો તો એને કાંઈ નુકસાન નહીં જાય, અને એને જો ઓબિડિયન્સ કરશો તો એને કોઈ ફાયદો નહીં થાય. ફાયદો આપણને થશે અને નુકસાની આપણને થશે. મતલબ એ પછી કરે છે, પછી લખે છે કે બધાની રોજી અલ્લાહે બધાને વેચી આપી છે. હી હેઝ ડિસ્ટ્રીબ્યુટેડ ધ લાઇવલીહુડ ઓફ એવરી વન ઓફ અસ. કોઈને કમ્પ્લેન કરવાની જરૂર નથી. આ દુનિયામાં તમે બર્થ, તમે જ્યારે જન્મ્યા ત્યારથી તમારી રોજી અલ્લાહે વેચી દીધી છે. હવે હું તારી રોજી ખેંચી લઉં, કારણ કે હું પૈસા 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 રાખતો હોઉં, અસરાફ કરતો હું, જેટલું લીલામ છે એ ડિસ્ટ્રોય કરતો હું, તો અલ્લાહનો વાંક છે કે મારો વાંક છે? અલ્લાહે તો આપણને બધાની રોજી વેચી દીધી છે. પછી કહે છે હઝરત અલી અલૈહિસલામ કે અલ્લાહ સુબહાનહુ વ તઆલા બધાને એક સ્થિતિમાં રાખ્યા છે. દેટ મીન્સ હી હેઝ એસાઇન્ડ અ પોઝિશન ફોર એવરી વન ઓફ અસ. એટલે કે આપણા હાથમાં અમુક વસ્તુઓ નથી. આપણે જાડા હોય, પાતળા હોય, કાળા હોય, ધોળા હોય, ગરીબને ત્યાં આપણે જન્મ્યા હોય, પૈસાને ત્યાં, પૈસાદારને ત્યાં, એ આપણા હાથની વાત છે. તમે ક્યાં જન્મ્યા હતા આપણા હાથની વાત છે? આપણે અલ્લાહને કીધું હતું કે મને અહીંયા પૈસાવાળાની પાસે જન્મ આપજો? નહીં, એણે એક ફેરે તમને પોઝિશન આપી દીધી કે તમે ગરીબની ફેમિલીમાં તમે જન્મ્યા કે પૈસાવાળાની ફેમિલી તમે જન્મ્યા. આ અલ્લાહે પોઝિશન આપી છે આપણને આ દુનિયામાં. વાત એમ છે કે આ પોઝિશન પછી જે પહેલો પગલું આપણે જે લઈએ છીએ આપણા ઇખ્તિયારની સાથે, એના ઉપર આપણી પરીક્ષા છે. પોઝિશન કઈ આપી છે એના ઉપર પરીક્ષા નથી, પણ તમે જે પગલું પહેલું લીધું તમારા ઇખ્તિયાર સાથે, ગરીબની ફેમિલીમાં છો પણ ગરીબની ફેમિલીમાં જ તમારું પોતાનું પગલું જે પહેલું લીધું ઇખ્તિયારની સાથે, તમારા ફ્રી વિલ સાથે, એના ઉપર તમારી પરીક્ષા છે. કઈ પરીક્ષા છે? અલ્લાહ સુબહાનહુ વ તઆલા કુરાનમાં કહે છે, ભયથી, મીન્સ ફિયરથી તમને પરીક્ષા લેશે. ખાવાનાથી, હંગરથી, ભૂખથી તમારી પરીક્ષા લેશે. ફરજંદોથી પરીક્ષા લેશે. આજે છે કાલે નથી, ફરજંદ એનાથી પરીક્ષા છે. માલથી પરીક્ષા લેશે. અને પછી અલ્લાહ સુબહાનહુ વ તઆલા કહે છે રસૂલને કે એ રસૂલ, જે સબરવાળાઓ છે એને કહી દો કે જ્યારે તમારા ઉપર મુસીબતો આવે ત્યારે તમે કહો ઇન્ના લિલ્લાહી વ ઇન્ના ઇલૈહી રાજીઉન. આ આપણી પરીક્ષાઓ શા માટે?
તો અલ્લાહ સુબહાન વ તઆલા સૂરતુલ મુલ્કમાં આપણને સમજાવે છે કે મેં મોત અને હયાતને પેદા કર્યો છે જાણવા માટે કે તમારામાંથી કોણ સારું કામ કરે છે. આ આપણી પરીક્ષા છે. કેટલું સરખી રીતે આપણને સમજાવે છે કે અલ્લાહ કેટલો જસ્ટ છે, કેટલો ઇન્સાફ દેવાવાળો છે. એટલું જ નહીં પણ આ દુનિયા એક સફળતાની દુનિયા છે, એમાં જ્યારે આપણે અલ્લાહ પાસે પહોંચશું તો એકલા જ પહોંચશું, અને જ્યારે આપણે એકલા પહોંચીએ ત્યારે આપણે નફસે મુતમઈન્નામાં પહોંચીએ. એટલે અનફુસકુમ અલૈકુમ અનફુસકુમ, પે હીડ ટુ યોર સોલ, તમે તમારા નફ્સની ફિકર કરો. પછી જો અલ્લાહ ઇમામ અલી અલૈહિસ સલામ આગળ જાય છે, એ ગુણો આપે છે તકવાના, ઘણા ગુણો આપે છે, પણ મને એક જ ગુણો ઉપર જરાક પ્રકાશ પાડવો છે અને એના પછી સાહેબ કહે છે કે તકવાવાળાની વાતચીતો હોય છે ને, વાતચીતો સમજો છો કે નહીં? વાતચીત બોલવાનું, એ બોલવાનું મુખ્તસર હોય છે, સત્ય હોય છે, સવાબ હોય છે. મંતિક હુમુસ સવાબ, મંતિક હુમુસ સવાબનો મતલબ એમ કે મંતિક શબ્દ જાણો છો, મંતિક એટલે લોજિક. મંતિકનો જે રૂટ વર્ડ છે એ નુત્ક છે. નુત્કનો મતલબ એમ થિંકિંગ પાવર. તકવાવાળા પાસે આ થિંકિંગ પાવર હોય છે, નુત્ક. અને બીજો શબ્દ એના ઉપરથી છે મંતિક. મંતિક એટલે કે થિંકિંગ પ્રોસેસ. બોથ ધ થિંકિંગ પાવર એન્ડ ધ થિંકિંગ પ્રોસેસ ઇઝ વિથ ધી પીપલ ઓફ તકવા. કારણ કે હઝરત અલી અલૈહિસ સલામ કહે છે કે પીપલ ઓફ તકવા આર ધ પીપલ ઓફ ડિસ્ટિંક્શન હુ આર પાસિંગ થ્રુ ધીસ વર્લ્ડ. કે આ જે પોઝિશનમાં તમને બધાને નાખવામાં આવ્યા છે એનો જે પહેલો પગલો તમે જો લેશો અને તકવાથી તમે લેશો તો તમે સક્સેસફુલ થશો, એનો મતલબ એ છે. અને એનો ગુણો આ પહેલું ગુણ આપે છે કે જે તકવાવાળા માણસ હોય છે એની જે બોલ હોય છે, એની જે વાતચીતો હોય છે એ મુખ્તસર હોય છે, સત્ય હોય છે, સવાબ હોય છે. મંતિક હોમુસ સવાબ. પછી બીજા ઘણા ગુણો હોય છે અને એના ઉપર ઇન્શાલ્લાહ નેક્સ્ટ ટાઈમ મુખી જો કહેશે કે આવો ગુજરાતીમાં તમે કરો લેક્ચર, તો ઇન્શાલ્લાહ આપણે એના ઉપર વધારે જશું. સમજ પડી બરાબર? સલવાત. મઝલુમે કરબલા, ઇમામ હુસૈન અલૈહિસલામની એક દીકરી હતી 4 વર્ષની, બીબી સકીના અલૈહિસલામ, એ કેદખાનામાં સાથે હતી. અને કેદખાનું આ બીબી ઝૈનબ પાસેથી રિવાયત છે કે પહેલાં તો આપણને એ જાણવાનું છે કે બીબી સકીના બાબા હુસૈનની કેટલી પ્યારી દીકરી હતી, કેટલી પ્યારી બેટી હતી, એના સીના ઉપર સૂતી હતી. એ કેદખાનામાં હતી. બીબી ઝૈનબ એમ કહે છે, એના તરફથી રિવાયત છે કે એ કેદખાનું એવું હતું કે એનું છાપરું જ નહોતું, છાપરું એટલે શેલ્ટર નહોતું. અને ગરમીના દિવસે ગરમી લાગતી હતી, સહન કરવું પડતું હતું, અને શરદીના દિવસે ઠંડીના દિવસે ઠંડી ખમવી પડતી હતી. મતલબ કહેવાનો એ છે કે વરસ આખો નીકળી જતો હતો એવી રીતે. અને જ્યારે મદીનામાં આવ્યા ત્યારે સાંભળવાવાળાને કહે છે કે તમને ખબર છે કે કેદખાનામાં અમારી એવી હાલત હતી કે ગરમીના વખતે નાના નાના બચ્ચાઓ ઉપર એટલી ગરમી પડતી હતી કે અમારા શરીરથી અમે એ લોકોને સાયો આપતા હતા. તો એક દિવસ આ નાની બચ્ચી બીબી સકીના દરવાજા પાસે જઈ તો દરવાજા પાસે શું જોઈ છે કે આપણા ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિસલામ ઊભા હતા ત્યાં. ઊભા ત્યાં તો બીબી સકીના કહે છે, ભૈયા તમે શું જુઓ છો, કેમ તમે ઊભા છો અહીંયા? કે બહન, હું ઠંડી હવા મળે એટલા માટે અહીંયા ઊભો છું. કે મને પણ તમે ઉપાડો, હું પણ જોઉં, હું પણ હવા ખાઉં. તો જ્યારે બીબી સકીનાને ઉપાડી ત્યારે શું જોયું? એ જોયું કે નાના નાના બચ્ચાઓ એના મા બાપના હાથો પકડીને જતા હતા. તો બીબી સકીના પૂછે છે, ભૈયા આ બચ્ચાઓ ક્યાં જાય છે? તો ઇમામ કહે છે, બહન
આ બચ્ચાઓ એના ઘરે જાય છે ત્યારે કહે છે કે સકીનાને પણ એક દિવસ એના ઘરે જવાનું મળશે. ન મળ્યું, શહાદત થઈ. એવી રીતે થઈ કે એક દિવસ એને ખ્વાબમાં જ્યારે સૂતા હતા, ખ્વાબમાં એના બાબા આવ્યા, બાબા હુસૈન. એને કહે છે, બેટી નજદીકમાં તું આવી જઈશ મારી પાસે. અને એને ખ્વાબમાંથી ઉઠી પડી, કહે છે, બાબા. અને બીબી ઝૈનબેને પૂછે છે કે તમને શું થયું? તે કે બાબા હમણાં આવ્યા હતા અને મને કહે છે કે હું એની નજદીકમાં હમણાં આવીશ. બસ રોતા હતા રોતા હતા. ઝાકીરો પાસેથી મેં એમ સાંભળ્યું છે કે આ જે રોવાનો અવાજ છે એ યઝીદના કાને પહોંચ્યો. તો એણે પૂછ્યું કે આ કોણ રોય છે આટલું બધું? તો એને એને સમાચાર આપવામાં આવ્યા કે આ બાબા હુસૈન, બે હુસૈનની દુખતર છે 4 વર્ષની, બહુ રોય છે કારણ કે યાદ કરે છે. આ મલવુને શું કર્યું કે ઇમામ હુસૈનનું સર ત્યાં કેદખાનામાં મોકલ્યું. કેદખાનામાં આવ્યું, બીબી સકીના ઊંઘમાં આવી ગયા. ને જ્યારે બીબી ઝૈનબ એને ઉઠાડે છે ત્યારે આ દુનિયામાંથી રુખસત કરી દીધા. ઇન્ના લિલ્લાહે વ ઇન્ના ઇલૈહી રાજીઉન. આપણે દુઆ કરીએ કે આ નાની સરખી આપણી મજલિસ અલ્લાહ સુબહાનહુ વ તઆલા કબૂલ કરે. આપણામાંથી આપણી કોમમાં જે કોઈ બીમાર હોય તે બીમારોને શફાઅત આપે. આપણા મરહૂમ થઈ ગયા હોય એ મરહૂમોને જન્નત નસીબ કરે, અહલુલ બૈતની બાજુમાં રાખે. આજે શિયા મુસલમાનો ઉપર, ખુસુસન શિયા મુસલમાનો ઉપર આજે જુલ્મ વધી ગયા છે. ઝાલિમોના જુલ્મથી આપણને બચાવે, હાસદના હસદથી બચાવે. અને આપણે દુઆ કરીએ કે આપણા ઇમામુલ વાક્ત ઇમામ મોહમ્મદ મહેદી સાહેબ ઝમાનને ઝહૂર કરીએ. સલવાત. محمد و آل محمد صلوات. Tonight's majlis was also for the salaf sawab of marhum Muhammad Raza Kareem Ramtullah and marhumin of Kazim of Kareem Ramtullah family. Please recite a surah Fatiha for these and all marhumin. Al Fatiha. The President's next surgery session will take place on Thursday, 5th January. To book an appointment, please email secretariat@ksmnet.org. Appointments will be based on a first-come, first-served basis. College are running their annual youth development program on the 18th and 19th February 2017. The aim of the youth development program is to develop personal and hence leadership capacity across the youth in College. The type of youth that will enable our communities to meet the challenges posed by the future and to fully serve the common good of their community and wider society. It is an also powerful opportunity to establish a long-lasting working relationship with the individuals and build networks through the entire cross-section of our Jamaat. Please see the poster on the notice board for further information. Fajr Jamaat Salat tomorrow, Friday, 30th December, will take place at 6:50 a.m. Fajr Jamaat Salat this long weekend, 31st of December and the 1st and 2nd of January, will take place at 7:15 a.m., followed by Niyaz. There will be a majlis for gents at Handsworth Cemetery this Sunday, 1st of January, commencing at 2:30 p.m. The Jamaat's next scheduled program will take place on Thursday, 5th January, being the Jumu'at program commencing at 8 p.m. with Surah Yaseen, followed by Dua-i Kumail, lecture by our resident Alim Sheikh Nuru Muhammad, and ending with Ziyarat al-Waritha. Mominin, can I ask you to please stand up for the Tawajjuh Ziyarat? Hassan. السلام عليك يا رسول الله، السلام عليك يا أمير المؤمنين،
السلام عليك يا فاطمة الزهراء، السلام عليك يا ختيجة الكبرى، السلام عليك يا حسن المجتبى، السلام عليك يا أبا عبد الله، السلام عليك يا ابن رسول الله، السلام عليك ورحمة الله وبركاته، السلام عليك يا وارث آدم آسف الله، السلام عليك يا وارث نوح النبي الله، السلام عليك يا وارث إبراهيم خليل الله، السلام عليك يا وارث موسى كليم الله، السلام عليك يا وارث عيسى روح الله، السلام عليك يا وارث محمد حبيب الله، السلام عليك يا وارث أمير المؤمنين عليه السلام ولي الله، السلام عليك يا ابن محمد المصطفى، السلام عليك يا ابن علي المرتضى، السلام عليك يا ابن فاطمة الزهراء، السلام عليك يا ابن ختيجة الكبرى، السلام عليك يا ثار الله وابن ثاره والوتر الموتور، أشهد أنك قد أقمت الصلاة وآتيت الزكاة وأمرت بالمعروف ونهيت عن المنكر وأتعت الله ورسوله حتى أتاك اليقين، فلعن الله أمة قتلتك، ولعن الله أمة ظلمتك، ولعن الله أمة سميت بذلك فرضيت به، يا مولاي يا أبا عبد الله، أشهد أنك كنت نورا في الأصلاب الشامخة والأرحام المطهرة، لم تنجسك الجاهلية بأنجاس ثيابها بأنجاسها، ولم تلبسك من مدلهمات ثيابها، وأشهد أنك من دعائم الدين وأركان المؤمنين، وأشهد أن الإمام البر التقي الرضي الزكي الهادي المحدي، وأشهد أن العمة من ولدك كلمة التقوى وعلام الهدى والأروة الوثقى والحجة على أهل الدنيا، وأشهد الله وملائكته وأنبياءه ورسله أني بكم مؤمن وبيابكم مؤمن بشرائع ديني وخواتيني عملي، وقلبي لقلبكم سلم، وأمري لأمركم متبع، صلوات الله عليكم وعلى أرواحكم وعلى أجسادكم وعلى أجسامكم وعلى شاهدكم وعلى غائبكم وعلى ظاهركم وعلى باطنكم. السلام عليك يا ابن رسول الله، السلام عليك يا ابن نبي الله، السلام عليك يا ابن أمير المؤمنين، السلام عليك يا ابن الحسين الشهيد، السلام عليك أيها الشهيد وابن الشهيد، السلام عليك أيها المظلوم وابن المظلوم، لعن الله أمة قتلتك، ولعن الله أمة ظلمتك، ولعن الله أمة سميت بذلك فرضيت به. السلام عليكم يا أولياء الله وأحباء، السلام عليكم يا أصفياء الله وأوداء، السلام عليكم يا أنصار دين الله، السلام عليكم يا أنصار رسول الله، السلام عليكم يا أنصار أمير المؤمنين،
السلام عليكم يا أنصار فاطمة سيدة النساء العالمين. السلام عليكم يا أنصار أبي محمد الحسن بن علي الزكي الناصح. السلام عليكم يا أنصار أبي عبد الله بأبي أنتم وأمي طبتم وطابت الأرض التي فيها دفنتم وفزتم فوزا عظيما فيا ليتني كنت معكم فأفوز معكم. السلام عليك السلام عليك يا أبا الفضل العباس ابن أمير المؤمنين. السلام عليك يا ابن سيد الوصيين. السلام عليك يا ابن أول القوم إسلاما وأقدمهم إيمانا وأقومهم بدين الله وأحوتهم على الإسلام. أشهد لقد نصحت لله ولرسوله ولأخيك فنعم الأخ المواسي. فلعن الله أمة قتلتك ولعن الله أمة ظلمتك ولعن الله أمة استحلت منك المحارم وانتهكت حرمة الإسلام. فنعم الصابر المجاهد المحامي الناصر والأخ الدافع إلى عن أخيك مجيب إلى طاعة رب الراغب فيه ما زهد فيه غيره من الثواب الجزيل والثناء الجميل. وألحقك الله بدرجة آبائك في جنات النعيم. السلام عليك يا أبا عبد الله الحسين وعلى تسعة المعصومين من ذريتك علي بن الحسين ومحمد بن علي وجعفر بن محمد وموسى بن جعفر وعلي بن موسى ومحمد بن علي وعلي بن محمد والحسن بن علي والحجة بن الحسن. عجل الله فرجك وسهل الله مخرجك وظهورك. والسلام عليكم ورحمة الله وبركاته.